हेलो फ्रेंड्स, अपने 2021 एनटीपीसी में पूछाये प्रश्नों नु सोल्यूशन करता था। बे सेट थी गया, तीजा सेट नी अंदर अपने आग बात करिए। समय न बगड़ता सीधो ज एक सरस मजा अघरो प्रश्न कही सकता है एवं प्रश्न तरफ अपने स्टार्ट करिए। बराबर, जो आवा प्रश्न है एने तो शू हो खबर है, आने टाइम आपवो पड़े। कदाच हूँ मानु त्या सुधी आव प्रश्न तमारी एकाद मिनिट लई लीए तो आपी देवानी, कारण कि घना प्रश्न की अंदर आपणे जोयुं ने ए बहु नाना नाना हता के 10-15 सेकंड में इस एमां बचावेलो समय नो खास उपयोग। हवे घना स्टूडेंट है ने आवा दाखला ने छोड़ी पण देता होय छे। जोवानुं एक्जाम में टाइम नी प्रॉब्लम छे तो छोड़ी दियो, बराबर। पण आवा प्रश्न नी अंदर शुं होय के जो तमारी अंदर थी आनी अंदर मात्र एक ज लाइन एवी होय के जेनाथी आखो जवाब मळी जतो होय, ओके, तो ई एक लाइन ने तमारुं माइंड जे छे ने पकड़ी लेवुं जोईए, बराबर छे। हवे आपणे वांचीए, जो एने शुं कहे छे, बराबर। पहेला तो एवुं कहे छे, 7 છોકરીઓ ए बी सी डी ई एफ अने जी ई एनी ऊंचाईनी सरखामणी करवामां आवे, ओके। हवे जो आ तमारे समझवू होय ने तो तमे बाजूमां पेन पेन्सिल के कागळ लई अने बेसजो तो सारी रीते तमे बी करी शकशो। कारण के आवा क्वेश्चन करवाथी छे ने तमारू माइंड खुलशे, मतलब तमे कंईक अलग विचारी शकशो। आटा घूटीवाळा क्वेश्चन ने सोल्व करवानी आ प्रेक्टिस गणी शकाय, बराबर। बाकी अदरवाइज छोड़ी देवानू, पण आपणे शीखवा बैठा छीए तो छोड़वा करता आपणे ट्राई करो अत्यारे घरे, तो जेथी करीने परीक्षामां आवा क्वेश्चन्स आवे तो तमे सोल्व करी शको। पहेला जो आपणे वांची लईए આખું મોટું કરીને, બરાબર છે। 7 છોકરીઓ છે ને એ બી સી ડી ઈ એફ અને જી ની ઊંચાઈની સરખામણી કરવામાં આવે છે। હવે શું વાત કરે છે, ડી ની ઊંચાઈ ઓછામાં ઓછી, બરાબર, 4 છોકરીઓ કરતાં વધુ છે, એટલે ડી છે ને ઓલરેડી 4 કરતાં વધુ, એટલે 5મા ક્રમે તો ડી છે એવી આપણને ખબર પડે છે। પરંતુ તે સૌથી ઊંચી નથી, બરાબર, ડી સૌથી ઊંચી નથી, આ છોકરીની વાત કરે છે। એની ઊંચાઈ એ બી અને એફથી વધારે છે, કોઈ એ નામની છોકરી છે ને એ બી અને એફથી વધારે છે, અને એફની ઊંચાઈ એ, બરાબર, ઈ કરતાં ઓછી છે, ઓકે। પછી વાત કરે છે, એની ઊંચાઈ ડી કરતાં ઓછી છે, જીની ઊંચાઈ સી અને ડી બંનેથી વધારે। હવે આવા ક્વેશ્ચન જુઓ, આ વાંચે તો કંઈ ખટપ્પો પડે નહીં, આપણે એને બાજુમાં સોલ્વ કરતું જ જવું પડે। પણ હા, મેં કીધું એમ, એક જ વસ્તુ ઉપરથી તમે કરી શકો ને એવું કંઈક હોય આની અંદર, જો તમને ગોતતા આવડે તો ની વાત છે, હો ભાઈ। જો અહીંયા તમને હું કહું, અહીંયા શું લખ્યું, જો ડીની ઊંચાઈ જે છે ને એ ઓછામાં ઓછી, ડીની ઊંચાઈ ઓછામાં ઓછી 4 છોકરીઓ કરતાં વધુ છે, એનો મતલબ ડી છે ને એ 5મો છે, ઓકે, ડી છે એ 5મો છે। હવે જો પેલો જ ઓપ્શન શું છે, જી એ 5મી સૌથી ઊંચી હોઈ શકે છે, બરાબર છે। તો હવે પ્રશ્નમાં એમણે પૂછ્યું છે એમાં સાચું નથી શું, તો આપણને ઓલરેડી વાક્યમાં જ કહી દીધું છે કે 5મો તો ડી છે, તો જી ક્યાંથી હોઈ શકે, બરાબર છે। એટલે આ રીતે તમે કરી શકો, ઓકે। એના સિવાય આપણે આને આને કરવો હોય તો કરતાં કરતાં જોઈએ દાખલાને, બરાબર, થોડું નાનું કરવું જેથી કરીને સ્ક્રીન ઉપર સંપૂર્ણ ક્વેશ્ચન્સ જે છે એ આવી શકે અને આપણે કરતા જઈએ, ઓકે। હવે જુઓ શું કહે છે, કે ભાઈ 7 છોકરીઓ છે એ બી સી ડી અને જીની ઊંચાઈ, બાજુમાં પેન પેન્સિલથી તમે કરજો તો જ થશે મિત્રો, બરાબર। હવે એમાં શું કહે છે, ડીની ઊંચાઈ ઓછામાં ઓછા ઓછી 4 છોકરીઓ કરતાં વધારે છે, ઓકે, બરાબર। એટલે આપણે પહેલાં તો ડીની વાત કરી દઈએ, ડી છે ને એ ઓલરેડી 4 કરતાં તો ઊંચો છે, એટલે ડી જે છે, બરાબર, એ ઊંચો છે 4થી। પછી વાત કરે છે કે પરંતુ તે સૌથી ઊંચો નથી, જો અહીંયા ધ્યાન રાખજો, સૌથી ઊંચો નથી। હવે કહે છે, એની ઊંચાઈ એ બી અને એફથી વધારે છે, ઓકે, કોઈ એ છે એ ઊંચો છે, કોના કોનાથી, તો કે ભાઈ બી અને એફથી જે છે એ ઊંચો છે, બી અને એફથી વધારે છે। હવે એફની ઊંચાઈ એ ઈ કરતાં ઓછી છે, એટલે એફ છે ને એનાથી ઈ મોટો છે, કારણ કે અહીંયા કહે છે એફની ઊંચાઈ એ ઈ કરતાં ઓછી છે, એટલે એફ જે છે ઈથી ઓછો છે, સમજાય છે। એફની ઊંચાઈ એ ઈ કરતાં ઓછી છે, એટલે એફ જે છે એ ઈ કરતાં ઓછો હોય તો ઈ છે ને ઈ એફથી મોટો છે, ઓકે। હવે બી અને ઈની વચ્ચે આપણને સંબંધ હજી સ્પષ્ટ થયો નથી, ઓકે, જ્યારે એફ છે એ બી અને અહીંયા એ જે છે આપણે એ, ઓકે, એ બી અને એફથી તો મોટો હતો, વચમાં ઈ આવી ગયો, એનો મતલબ ઈ જે છે એ આ 3, સોરી, એ જે છે એ આ 3 કરતાં તો ઊંચો છે, એવી વાત તો અહીંથી સ્પષ્ટ થઈ ગઈ। પછી વાત કરે, એની ઊંચાઈ ડી કરતાં ઓછી છે, ઓકે, એટલે એ જે છે ને એ ડી કરતાં ઓછો છે, એટલે હજી ડી છે ને એ ક્યાં હશે, તો કે અહીંયા છે। એટલે હવે વાત કરે ને, ડી 4થી ઊંચો છે, તો જો એમાં એ આવી ગયું, પછી બી આવી ગયું, ઈ આવી ગયું અને એફ, આ 4 જે છે એ તો આવી જ ગયા,
હવે શું કહે છે, જીની ઊંચાઈ સી અને ડી બંનેથી વધારે છે, એટલે ડીથી આગળ બરાબર જીની ઊંચાઈ છે. એટલે હવે આ બધાને આપણે પૂછી નાખીએ, બરાબર છે. હવે આ લાઈનને જ આપણે આગળ આંકીએ ખાલી, બરાબર છે. જીની ઊંચાઈ એટલે જી જે છે એની ઊંચાઈ શું છે, તો કે સી અને ડી બંનેથી વધારે છે. ઓકે, એનો મતલબ કે ભાઈ જો આ આખે આખા વાક્યની વાત કરી દઈએ ને, તો આ ડી તો ઓલરેડી 4 વધારે હતો જ, બરાબર છે. આ 5મું પદ થયું ને આ જે છે ને ઈ, આપણે કુલ 7 હતા એમાંથી જી સૌથી ઊંચો છે એવું અહીંયા સ્પષ્ટ થાય છે, બરાબર છે. આપણે એટલું કહી શકીએ કે જી સૌથી ઊંચો છે. તો હવે એણે વાક્યની અંદર આપણને શું કીધું કે નીચેનામાંથી ખોટું કથન કયું છે, તો એણે એવું કીધું જી 5મી સૌથી ઊંચી હોઈ શકે. ભાઈ 5મી ક્યાં, મેં જે પ્રમાણે ગોઠવું એમાં તો મને એવું લાગ્યું કે જી સૌથી ઊંચો છે, બરાબર. એટલે આ વાક્ય છે એ ખોટું બને છે. આશા રાખું છું તમને મેં સમજાવવાનો સારી રીતે પ્રયત્ન કર્યો છે, બરાબર. આપ સમજી ગયા હશો, વિડીયોને અચૂક લાઇક કરજો. આગળ જોઈએ, આ જે ક્વેશ્ચન છે રેલવેનો ફેવરિટ ક્વેશ્ચન્સ ને આપણે તમે ગણી શકો છો, બરાબર છે. આ ક્વેશ્ચનને તમે રેલવેના ફેવરિટ ક્વેશ્ચન તરીકે ગણી શકો છો. કયો છે, તો કે ભાઈ જો અંગ્રેજો દ્વારા કોલકાતામાં બરાબર આરસની મોટી ઇમારત બનાવવામાં આવી હતી જેને ડિઝાઇન તાજમહેલ સમી હતી, એ ઇમારત કઈ છે. અથવા તો આ ક્વેશ્ચન છે ને તમને એ રીતે રેલવેવાળા પૂછે છે કે ભાઈ વિક્ટોરિયા મેમોરિયલ ક્યાં આવ્યું, બરાબર. આ એનો ફેવરિટ ક્વેશ્ચન છે, એટલે ખાસ કરીને યાદ રાખજો, બરાબર છે. વિક્ટોરિયા મેમોરિયલનો ક્વેશ્ચન મેં લોટ્સ ઓફ વાર જોયેલો છે, બરાબર. હવે આગળ જોતા જઈએ, જમીનમાં પાણીના જમણની પ્રક્રિયા, પાણી જે જામે ને બરાબર છે એની પ્રક્રિયા, તમને એવું થશે. આ તો જો મેં ઘણી વાર કીધું ને કે એનસીઆરટીની બુકને વાંચો, આ બધું જે છે ને આપણે સાયન્સની એનસીઆરટી ક્વેશ્ચન્સની બુક પાઠ્ય પુસ્તકમાંથી જ પ્રશ્ન લીધેલા છે. જો આ એવો છે, હવે આવા ક્વેશ્ચન હોય ને એ તમારું આમ તાર્ક જોવા માંડે, તાર્કિક રીતે જોવા માંડે કે ભાઈ આ લોકોની આંખો છે એ પ્રોપર કામ કરે છે. આંખ અને દિમાગ બે શું કહેવાય કે ભાઈ એક જગ્યાએ આમ ફોકસ કરીને આન્સર આપી શકે છે, એટલે કે ભાઈ નોકરીની અંદર એને ક્યારેક આવી પરિસ્થિતિ આવે તો આની અંદરથી પોતાની સૂઝબૂઝથી આવા પ્રશ્નોનું નિરાકરણ કરી શકે છે, એમ આવી પરિસ્થિતિનું, બરાબર. નોકરીમાં કોઈ એવા પ્રશ્ન નથી આવતા, પણ ઉદ્ભવેલી પરિસ્થિતિમાં તમે આમાંથી કંઈ તમે બચાવ કરી શકો છો એ ટાઈપનો ક્વેશ્ચન છે. હવે જુઓ અહીંયા આપણને એણે ટાયર, બરાબર છે, ટાયર, સ્ટાર અને પેન આ 3 વસ્તુઓ આપી છે. હવે ક્વેશ્ચન શું પૂછ્યો છે, તો કે જોઈએ, કેટલા તારા એ ટાયર અને પેન બંને છે, બરાબર. એટલે વાત કોની કરે છે, તો કે તારાની. તો કે ભાઈ તારાનું જે કૌંસ છે અથવા તો જે આકૃતિ છે એ આ છે. હવે માત્ર તારાની વાત કરી છે, એ તારા શું હોવા જોઈએ, બરાબર છે. તો કે ટાયરે હોવા જોઈએ. તો કે ભાઈ ટાયરનો રાઉન્ડ ક્યાં છે, તો કે આની અંદર છે, બરાબર છે. એ પણ હોવા જોઈએ અને પેન હોવા જોઈએ. તો કે પેનનું ક્યાં છે, તો કે અહીંયા છે. મતલબ કે આ જે આકૃતિની અંદર બે જે નંબર દેખાડે છે એ 3 વસ્તુઓ છે, બરાબર. તો તમારો આન્સર જે છે અહીંયા આપ જોઈ શકો છો 2 નંબર થાય છે. આગળનો પ્રશ્ન છે, જો જે લોકોએ મારા રેગ્યુલર સોલ્યુશન જોયા હતા ને ત્યારે એને ખ્યાલ હશે, મેં આવો દાખલો છે ને 3 કરાવ્યા હતા, અને આવા દાખલા છે ને એ 3 શિફ્ટમાં ઓલરેડી આવા દાખલા જે છે એ પૂછાયેલા હતા, બરાબર છે. અને મેં કીધું હતું આ એકદમ ઇઝી દાખલો હોય અને મેં આરામથી તમને સોલ્વ કરાવ્યો હતો, બરાબર છે. કેવી રીતે હોય છે, તો મેં તમને કીધું હતું કે ભાઈ તમને 10 જે છે ને એ શું છે ને એ ખબર હોવી જોઈએ. તો 10 જે છે ને એ શું છે, તો કે ભાઈ સાઇનના છેદમાં કોસ બરાબર 10 થાય. હવે જો આની વેલ્યુ એણે અહીંયા આપી દીધી છે, એટલે કે ભાઈ ઉપર 3 છે એનો મતલબ સાઇન 3 છે અને 10 કોસ જે છે શું છે 4. તો હવે આ જગ્યા ઉપર તમારે ખાલી એની કિંમત મૂકવાની હતી, કોસ એ, તો કોસની કિંમત શું છે 4, બરાબર. માઇનસ સાઇન એ, સાઇનની કિંમત અહીંયા આપી છે 3, એટલે 4 3 ગયા એટલે ઉપર તો 1 વધ્યો જ, બરાબર. નીચે એ બંનેનો સરવાળો આવે છે 1/7. તો આનો આન્સર જે છે શું બને છે, 1/7 જોઈ લઈએ. તો કે હા, આનો આન્સર જે છે 1/7 છે જ, બરાબર. જોયું ને કે ભાઈ આ વસ્તુમાં માત્ર તમને એટલું નોલેજ હોવું જરૂરી હતું કે 10 મતલબ શું થાય છે, તો કે ભાઈ 10 એટલે સાઇનના છેદમાં કોસ થાય. તો ઉપર જે 3 લખ્યા છે સાઇનની વેલ્યુ છે, નીચે 4 આપ્યા છે કોસની વેલ્યુ છે, બસ. તો આ પૂછેલું છે એ બંનેમાં તમારે ખાલી કિંમત મૂકવાની હતી, એટલે 1/7 બને છે.
આ ક્વેશ્ચન્સ જે છે ને એ આપણા માટે નવો છે એટલે લઉં છું, બરાબર. લગભગ તમે ઇતિહાસના ક્વેશ્ચન જોયા છે પણ આપણે ગુજરાત ગવર્મેન્ટે આવો પૂછેલ નથી. જો કયો શાસક કુતુબ મિનારના નજીક અલાઈ મિનાર બનાવવા ઈચ્છતો હતો પરંતુ તેને પૂર્ણ કરી શક્યો નહીં? આપણને ખબર જ નહીં હોય કે ભાઈ આ અલાઈ મિનાર વિશે આપણે લગભગ મારા ખ્યાલથી સ્ટુડન્ટ નહીં ભણેલા હોય, બરાબર છે, તો આપણે ઇતિહાસમાં આટલા ડીપમાં નથી જતા. તો અલાઉદ્દીન ખિલજી જે છે એના વિશેનો ક્વેશ્ચન્સ જે છે, કયો શાસક કુતુબ મિનારના, બરાબર છે, નજીક અલાઈ મિનાર બનાવતો, કે ભાઈ અલાઉદ્દીન ખિલજીની વાત આ કરે છે. પછી જે છે ને આ સાઇન ચેન્જિંગનો ક્વેશ્ચન કહેવાય કે ભાઈ સિમ્બોલ બદલીને, બરાબર છે, અહીંયા તમને શું કહેવા માગે છે, બરાબર? તો કે જુઓ, એણે આપણને કીધું છે કે સરવાળાનો મતલબ તમારે લેવાનો છે બાદબાકી, બરાબર છે, ભાગાકારનો મતલબ છે, બરાબર, અને બાદબાકીનો મતલબ છે ભાગાકાર, સરવાળો એટલે માઇનસ અને ગુણાકાર, બરાબર છે, ગુણાકાર અને માઇનસ નો મતલબ છે ગુણાકાર અને ગુણાકાર એટલે ભાગાકાર. તમારે ઉલટું કરવાનું છે, પ્લસની બદલે બાદ માઇનસ લેવાનું છે, ભાગાકારને તમારે સરવાળો સમજવાનો છે, માઇનસને તમારે ગુણાકાર અને ગુણાકારને તમારે શું સમજવાના છે, ભાગાકાર સમજવાના છે, બરાબર. તો આ જે આપણને એને રકમ આપી છે બસ એમાં તમારે ખાલી ને ખાલી સરવાળા બાદ બાકી કરવાના છે, બરાબર. નીચે આન્સર તો ઓલરેડી બહાર આપેલો છે એટલે તમે જાતે કરજો, બરાબર છે, એટલે તમારાથી બી થઈ જશે, આમાં કશું છે નહીં. ચલો ને આમાં બે સિમ્બોલ છે તો કરાવી દઉં, બરાબર છે. શું કહે છે તો કે ભાઈ જો પહેલાં 15 તો ઓલરેડી આપ્યા જ છે, હવે એણે શું કીધું, ભાગાકાર, બરાબર છે, તો અહીં આપ્યું જ ભાગાકાર એટલે સરવાળો, એટલે સરવાળો, બરાબર. 15 વત્તા સરવાળો લઈ લઈએ કૌંસની અંદર 5, અને સરવાળો જે છે, બરાબર છે, એને સમજવાનું બાદ બાકી, એટલે 5 - 8, બરાબર છે. તો 12 ઓલરેડી 15 છે જ, બરાબર, 5 - 8 જાય, તો કે ભાઈ માઇનસમાં જવાબ આવે, માઇનસ શું થશે, તો કે 3, તો 15 - 3 ગયા એટલે જવાબ જે છે તમારો 12 થઈ ગયો, બરાબર. નાનું એવું હતું તો સાથે સાથે કરાવી દો કીધું તમને. આવો પણ મેં દાખલો 2 કે 3 વાર કરાવેલો હતો, બરાબર છે, જે આના જેવો જ એક અગાઉ આપણે કરી લીધું હતું, બરાબર. જો અહીંયા બે જે વસ્તુઓ આપી છે ને એનું તમે જોશો ને 88 અને 2, તો કે 90 થાય છે, બરાબર. એટલે એ બધાને તમારે એક પકડીને હાલ્યું જવાનું, એનું માન જે છે ને એ તમારે કંઈ ગણવાનું જ નહીં, બરાબર. 88 ને 3, તો કે એ બી 90 થાય છે, બરાબર છે. પછી અહીંયા તમે જોશો 43 ને 47 - 90, આ બધા જ એવા છે કે આવું જ્યારે તમને કંઈ નહીં, સિમ્પલ આ એક થિયરી છે, એક સૂત્ર ટાઈપ છે, કે જ્યારે ગુણાકારની અંદર આવી વસ્તુઓ આપેલી હોય કન્ટિન્યુ, અને તમારે જોવાનું કે એ કન્ટિન્યુઅસ સંખ્યાની અંદર બધા જે છે 90 બનતા હોય ને, તો એનો આન્સર હંમેશા 1 બને છે, બરાબર છે. તો આ એક થિયરી છે અને થિયરી તમને ખાલી પૂછી છે, બીજું કશું પૂછેલું નથી મિત્રો. હવે આ ક્વેશ્ચન પૂછાય ને, નિમ્નલિખિતમાંથી એ ઉદ્યોગને પસંદ કરો જેમાં માલનું ઉત્પાદન ઉત્પાદકના ઘરે થાય, બરાબર છે. તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ જે કુટીર ઉદ્યોગ છે ને, બરાબર છે, કુટીરનો મતલબ શું થાય, આપણે હિન્દીમાં કહીએ મેરી કુટિયા મેં આના, બરાબર, કુટિયા એટલે આપણું ઘર, બરાબર. એવી રીતે કુટીર એટલે કે આપણે ઘરે બેસીને જે કરીએ ને, બરાબર છે. તો અહીંયા પ્રશ્નમાં પૂછું છું ઉત્પાદકના ઘરે થાય, બરાબર, એટલે તમને આમાં બધું અઘરું જોવા મળશે એવું નહીં. આવા નાના નાના ક્વેશ્ચન્સ એવા બી હશે કે જે તમને સાવ સહેલા બી લાગે, 4th-5th વાળાને આવડી જાય ને એવા બી ક્વેશ્ચન્સો હશે, બરાબર છે. હવે ક્વેશ્ચન આપણને આની અંદર આપેલો છે, 2 સંખ્યાનો લસાઅ જે છે ને 721 અને સંખ્યાઓ જે છે ને 1:7ના ગુણોત્તરમાં છે, તો તે સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? તો 2 સંખ્યાઓનો લસાઅ જે છે એ તમને આપી દીધો છે, બરાબર, અને સંખ્યાઓનો ગુણોત્તર જે છે એ શું આપેલો છે, તો કે 7, બરાબર છે. હવે જુઓ તો એ સંખ્યાઓનો સરવાળો શું થાય, મેં તમને આવા દાખલા બી કરાવેલા હતા જો તમને ખ્યાલ હોય તો, બરાબર છે. જો લસાઅ જે છે ને એ તમે ગુણોત્તરમાંથી લઈ લ્યો, લસાઅનો મતલબ શું હોય, 2 સંખ્યાઓ જે છે એને સામાન્ય રીતે ગુણોત્તરમાં આપ્યું ને એટલે એનો ગુણાકાર જ કરી લેવાનો, ગુણાકાર 7 - 1 = 7 થાય છે, બરાબર છે. ગુણોત્તર મુજબ 7 - 1 = 7 બરાબર શું થાય છે, તો કે 7 - 721 થાય છે. તો 1 બરાબર શું થાય, તો કે 7 - 1 = 7 બરાબર છે, અને 7 - 3 = 21 એટલે 103 થાય છે, બરાબર છે. હવે એણે પૂછ્યું છે શું, તો 2 સંખ્યાઓ જે છે તે સંખ્યાઓનો સરવાળો કેટલો થાય છે. હવે આપણે અહીંયા જોયું કે ભાઈ તો 1 બરાબર આપણને શું મળ્યું, તો કે 1 બરાબર આપણને મળ્યું 7 - 103 મળ્યું. શું મળ્યું? 103. તો આ રેશિયો છે એટલે આને બી 103 સાથે ગુણી નાખો ને આને બી 103 સાથે તમે ગુણી નાખો, એટલે એ બંનેનો તમે જે સરવાળો કરશો એ તમને પૂછેલો
છે, બરાબર છે? તો 103ને તમે 7 સાથે ગુણશો, કારણ કે 7 જે છે ને એ રેશિયો છે. એક રેશિયાની કિંમત 103 આવી તો 7 રેશિયાની કિંમત કેટલી થાય? બરાબર છે, તો કે 721 થાય. અને આ તો ઓલરેડી 103 છે, તો 103 વત્તા 721 કરશો એટલે શું થશે? તમને આન્સર થશે 824. બરાબર છે. માત્ર તમને અહીંયા શું આવડવું જરૂરી હતું? તો કે ભાઈ આને રેશિયોમાં ફેરવતા આવડવું જોઈએ. બરાબર, આ જે વસ્તુ છે એનો લસાઅ 7 થાય છે, જ્યારે સંખ્યા શું કહે છે કે ભાઈ 721 થાય છે, તો એને બરાબર કરી નાખો. બરાબર, કે ભાઈ 7 બરાબર 721 છે, તો 1 બરાબર શું થાય? એટલે કે તમે પહેલાં અહીંયા 7 એકમ 7, હવે ભાગ ન ચાલે એટલે શૂન્ય મૂક્યું, પછી 7 તેરીને 21 એટલે 1 બરાબર 103 બન્યું. તો હવે અહીંયા રેશિયોની અંદર તમને આપેલું છે કે 1 અને 7, તો 1 બરાબર શું થયું હતું? તો કે 103 થયું હતું. બરાબર, તો હવે એને 7 બરાબર એ પાછું કંઈક તમારે લેવું પડશે, એટલે 7થી ગુણાકાર કરી લ્યો. બરાબર, એટલે એ બંને વસ્તુઓ આપી એનો સરવાળો તમને પૂછેલો હતો મિત્રો. આ ક્વેશ્ચન બી સારો લાગ્યો મને. બરાબર છે, નવો પૂછેલો છે, ભારતમાં રાષ્ટ્રીય પ્રદૂષણ રોકથામ દિવસ, બરાબર, પ્રદૂષણને રોકો એવો દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? બરાબર, તો આપણને લગભગ ન ખબર હોય, 2 ડિસેમ્બરના રોજ આ દિવસ જે છે ઉજવાય છે. બરાબર, જો આવા દિવસો જે છે ને આપણે રેગ્યુલર જોતા હોય એવા દિવસો રેલવેમાં પૂછાશે નહીં, તમને કંઈક અલગ જ અજુકતા દિવસો હશે ને, રેડિયો દિવસ પૂછાશે. બરાબર છે, એન્જિનિયર દિવસ પૂછાશે. બરાબર, પ્રદૂષણ રોકથામ આવા બધા જે છે ને એ એવું કહી શકાય કે ભાઈ અટપટા જે આપણે જો ક્યારે જોયેલા ન હોય એ ટાઈપના પ્રશ્ન જે છે તમને આના અંદર જોવા મળશે. હવે આગળના દાખલાની અંદર વાત કરીએ તો માત્ર એણે તમને એટલું જ જાણવા માંગ્યું છે. બરાબર છે, કે ભાઈ આને સરવાળો ગુણાકાર આવડે છે કે નથી આવડતો. બરાબર છે, કારણ કે એક્સનું મૂલ્ય શું થયું પૂછ્યું છે, જો ઉપર શું છે તો કે 0.75 છે. બરાબર, એના છેદમાં શું છે તો કે એક્સ છે. ઓકે, એ બરાબર છે, શેના બરાબર છે? તો કે ભાઈ 25 ના છેદમાં 8 ના બરાબર છે. હવે જુઓ, આ એક્સ છે ને એ અહીંયા ઉપર વયો જશે. બરાબર છે, ક્યાં જશે આ એક્સ? તો કે અહીંયા ઉપર વયો જાય. 25 જે છે એ ક્યાં આવી જશે? તો કે અહીંયા છેદમાં આવી જશે. બરાબર, એટલે 75 ઉપર છે પણ પોઈન્ટમાં છે, એટલે 25 તેરી 75 થશે. બરાબર, 8 જે છે એ ક્યાં જશે? આ 8 જે છે એ ક્યાં જશે? તો કે ઉપર જશે. બરાબર, 8 તેરીને 24 મળશે. બરાબર, આને પ્રોપરલી આપણે કરી નાખીએ એટલે તમને વ્યવસ્થિત સમજાય. બરાબર, ઉપર શું હતું? માનો કે આ 0.75 છે જ. બરાબર, છેદમાં શું હતું? તો કે એક્સ, પણ આ 25 અહીંયા આપણે નીચે લઈ લઈએ. બરાબર છે, એને બરાબર ઉપર શું આવશે? તો કે એક્સ, અને નીચે 8 હતા, 25ની નીચે 8 હતા એ ક્યાં જશે? ઉપર જશે 8. બરાબર, તો જો 0.75નો મતલબ શું થાય તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ બે આંકડા પછી શૂન્ય છે. બરાબર, તો નીચે 100 જે છે એ આપણે મૂકવા પડશે. તો કાંઈ વાંધો નહીં, અહીંયા આપણે 25 છે જ, નીચે આપણે 100ને પણ મૂકી દઈએ એટલે તમને ખબર પડી જાય. હવે જુઓ, અહીંયા છે ને 25 તેરી 75 થઈ જશે. બરાબર, અહીંયા 8 છે, તો હવે 8 જે છે એને આપણે શું કરી શકીએ? તો કે ભાઈ 4 દુને 8 કરીએ, અને 25 ચોકુ એટલે 25 ચોકુ 100, અને ઉપર 4 દુ 8. હવે ઉપર શું આવ્યું? 2 ગુણ્યા 3 એટલે 32 6, અને નીચે છેદમાં શું વધ્યું? તો કે 25. એક્સની કિંમત જોઈએ તો શું બની? તો કે ભાઈ 6 ના છેદમાં 25. માત્ર તમને ગુણાકાર પોઈન્ટ મૂકતા આવડે છે કે નહીં એનું જ નોલેજ અહીંયા જોવા માંગ્યું. બરાબર, આ જો તમને ખ્યાલ હોવો જોઈએ 0.75નો મતલબ શું. તો કે ભાઈ પોઈન્ટ દૂર કરો ને તો એના છેદમાં તમે 100 લખો, કારણ કે આ 1 અને 2 આંકડા છે તો નીચે 2 0 1 અને 2 0 આવે. બરાબર, આટલી ખબર ન હોય તો આપણે ના કરી શકીએ. જેમ કે ભાઈ માનો કે આપણે એમ કહીએ ભાઈ 7 ના છેદમાં 10 છે, એનો મતલબ શું? તો કે ભાઈ 10ને દૂર કરવા હોય, બરાબર છે, તો તમે 0.7 લખી શકો. હવે 0.7 જે છે એને આપણે વ્યવસ્થિત લખવા હોય તો એને 7 ના છેદમાં 10 લખી શકીએ. એટલે 1 આંકડા પછી 0.7 છે તો છેદમાં 1 શૂન્યવાળો એટલે કે 10 આવશે. બરાબર, આવી રીતે હોત 0.70, બરાબર, 70ને 0.77 આપણે લખીએ, તો કે ભાઈ એનો મતલબ કે ભાઈ ઉપર 2 સાતડા કરો 77ના, અને નીચે 2 વખત 0 એટલે કે 100 આવશે. આ રીતે તમે ક્લિયર કરી શકો છો. આ ક્વેશ્ચન ભૂગોળમાંથી લઈ લીધો. નીચે આપેલામાંથી કયું, બરાબર છે, હિમાલયનું બીજું સૌથી ઊંચું શિખર છે? બરાબર, હિમાલયના આપણને બધા ઊંચા શિખરની ખબર હોય. સેકન્ડ નંબરનું પૂછી લીધું કે K2. બરાબર છે, K2 જે છે એ શું છે? સૌથી બીજા નંબરનું સૌથી ઊંચું શિખર છે. નીચે આપેલામાંથી કઈ એક ઓપરેટિંગ સિસ્ટમ નથી? બરાબર છે, તો તમને ખ્યાલ હોવો જોઈએ. બરાબર, આ થોડો કોમ્પ્યુટર રિલેટેડ ક્વેશ્ચન છે. જાવા જે છે ને, બરાબર, તમને ખબર હોય ઘણીવાર જાવાનો સોફ્ટવેર બધા ઇન્સ્ટોલ કરતા હોય, જાવાની સ્ક્રિપ્ટ જાવા છે એ સોફ્ટવેર ભણાવવામાં આવે છે. 12મા ધોરણની અંદર બી લગભગ મારા ખ્યાલથી અત્યારે આવી રહ્યું છે.
બરાબર, એટલે જાવા છે ને એ એક સોફ્ટવેર છે, બાકીના જે છે એ બધા શું છે તો કે ઓપરેટિંગ સિસ્ટમ છે. હવે ડિસ્પ્લે ઉપર દેખાઈ રહેલું તમે જોશો મિત્રો, બરાબર છે, આનું સાદુરૂપ આપવાની વાત છે. બરાબર, શું કરવાનું છે આનું? તો કે સાદુરૂપ આપવાનું છે. બરાબર, 32×4 એટલે અહીંયા તો 8×32 થઈ જશે, એટલે આની આખી કિંમત જે છે એ 8 થઈ જશે. બરાબર, 8-5 બરાબર, એને ગુણ્યા 8 અને ભાગાકારમાં છે 3. ઓકે, આ રીતે છે. અને આને સેમ તમે આને સિમ્પલી આને સાદુરૂપ આપવાનું છે, એટલે ગુણાકાર ભાગાકાર જ છે મિત્રો, અને એને તમે કરજો. બરાબર છે, આન્સર એને આપણને આપેલો છે ઓલરેડી, -8/9. જોજો આ રીતે બની જાય છે. બરાબર, કંઈ ભૂલ હોય તો તમે ચેક કરી લેજો. ઓકે મિત્રો, ચલો અહીંયા સુધી રાખીએ છે, બાકીનું ભાગ જે છે આપણે આગળ પાછો કન્ટિન્યુ કરીશું. ચલો, વિડીયો જોવા બદલ થેન્ક યુ, ધન્યવાદ. શેર કરજો, મિત્રો સુધી પહોંચાડજો. આભાર.